नमस्कार विद्यार्थी मित्रों, खीजड़िए टेकरे नवलिका आपणे आगळ जोईए। अत्यार सुधी आपणे जोयुं के कड़कड़ती ठंडीमां काम करतो भोजो केवी रीते पोताना नागापुंगा बाळकोने जोई विचार करी अने शुं करवुं एमांथी मार्ग शोधतो हतो। मनमां चोरीनो पण विचार करी जोयो, पण सालू परिस्थिति एवी हती, उम्र एटली हती, मार सहन थाय एवो नहोतो। એટલે એ વિચાર એને પડતો મૂક્યો અને એ વિચાર કરતા કરતા એ પોતાના ખેતરમાં ચાડિયાની જેમ ઊભો હતો। અહીં ગામડાના વિદ્યાર્થીઓને તો ચાડિયો એટલે ખબર જ હોય કે માણસના આકારનો એક ભાગ બનાવી અને ખેતર વચ્ચે ઊભું કરી દેવામાં આવે। અહીં શબ્દનો અર્થ પણ લખ્યો છે, ચાડિયો એટલે પક્ષીઓ ખેતરમાં ઉગેલો પાક ખાઈ ન જાય તે માટે ઉભો કરેલો માણસનો આકાર, ચાડિયાની જેમ ઉભો હતો અને હવે શું કરવું એનો વિચાર કરતો હતો। એટલામાં ખીજડિયા ટેકરા પર પોસ્ટમાસ્ટર પોતાના મૃત બાળકને દાટવા આવ્યા એની એક ઘટના બની। પોસ્ટમાસ્ટર ગામના પૈસાપાત્ર માણસ હતા, ઘણી બધી છોકરીઓ ઉપરાંત એમણે ત્યાં આજે દીકરાનો જન્મ થયેલો, પણ કદાચ એમના નસીબમાં નહીં હોય એ હતભાગી ગણો કે જે ગણો, અહીં હતભાગી શબ્દ પણ લખ્યો છે, કમનસીબ કે આટલી દીકરીઓ ઉપરાંત આ એકના એક દીકરો અવતર્યો તો ખરો, પણ મૃત અવતર્યો। અવતરતાની સાથે જ કદાચ મૃત્યુ પામ્યો। કોઈ એવું કહ્યું કે ભાઈ જન્મતાની સાથે જ મૃત્યુ પામ્યો, કોઈ એવું કહ્યું કે ભાઈ મરેલો જ જન્મેલો, પણ ગમે તે હોય પણ કદાચ એમના નસીબમાં નહીં હોય। એટલે એ દીકરાને હવે શું કરવું, તો આજે ખીજડીઓ ટેકરો આ પાઠનું જે શીર્ષક છે, જે હિરણના પટની બિલકુલ સામે એક ઊંચો ટેકરો, આ ખીજડીયા ટેકરાનો ઉપયોગ આવા નાના મૃત બાળકોને દાટવા માટે થતો। પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય, એક એક વાક્યમાં ખીજડીયા ટેકરાનો શો ઉપયોગ થતો, તો નાના મૃત બાળકોને દાટવા માટે। પોસ્ટમાસ્ટર તો પોતાનો દીકરો હવે અવસાન પામ્યો, પણ પૈસા વાળા હતા એટલે એમણે તો રાતે ને રાતે માધવજી કાપડિયાની દુકાન ખોલાવી, કિંમતીમાં કિંમતી રેશમી વસ્ત્ર લાવી અને એ બાળકના શરીરે બરાબર વીંટાળ્યું। ગામના 5-7 માણસો ભેગા થઈ ખીજડીયા ટેકરા તરફ એને દાટવા માટે લઈ જઈ રહ્યા હતા। અહીં પોસ્ટમાસ્ટરના પત્ની કાકલુદી વિનંતી કરી રહ્યા હતા કે ભાઈ તમે કોઈ ડોક્ટરને બોલાવો, કંઈક બતાવો, થોડી ધીરજ રાખો। પણ હવે જ્યાં બાળક મરેલું જ જન્મ્યું હતું ત્યાં બીજું હવે કરવાનો કોઈ વખત નહોતો અને રાતનો સમય હતો, એટલે પોસ્ટમાસ્ટરને એમ કે આને જઈ અને દાટી દઈએ। એટલે કિંમતી રેશમી વસ્ત્રોમાં વીંટાળેલા આ મૃત બાળકને લઈ અને ખીજડીયા ટેકરા ઉપર ગયા અને ત્યાં ખાડો ખોદી અને એ બાળકને દાટવાનો પ્રયત્ન જ કરતા હતા। અને અહીં પોતાના ખેતરમાં ઉભેલો ભોજો જ્યારે આ બધી પરિસ્થિતિમાંથી વિચાર કરી જ રહ્યો હતો, ત્યાં એની નજર ટેકરા ઉપર પડી, અને ટેકરા ઉપર નજર પડી તો એ મૃત બાળકના ઉપર વીંટાળેલા વસ્ત્ર ઉપર ભોજાની નજર ગઈ। કારણ કે કિંમતી વસ્ત્ર, અંધારી રાતમાં પણ ભોજાએ જોયું કે આ બાળકના શરીર ઉપર કપડું વીંટાળેલું છે, તરત એને યાદ આવ્યું કે આ ટેકરામાં તો આવા અસંખ્ય બાળકો દટાયેલા છે, એટલે જે કપડા માટે એ ચોરીનો રસ્તો અપનાવવા જઈ રહ્યો હતો એવું તો કાપડ આ ટેકરામાં કઈ કેટલું એ દટાણું હશે। કારણ દરેક આવા મૃત બાળકને કાપડમાં વીંટાળી અને આ ખીજડીયા ટેકરા ઉપર જ દાટવા માટે લઈને આવતા અને ભોજાએ દૂરથી ટેકરા ઉપર આ ઘટનાને જોઈ અને મૃત બાળકના શરીર ઉપર વીંટાળેલું એ વસ્ત્ર પણ એને જોયું, એને મનમાં થયું કે જે વસ્ત્રની તલાશ એ માધવજી કાપડિયાની દુકાન તોડી અને ચોરી કરવાના પ્રયત્નો થકી કરી રહ્યો હતો એ કાપડ આ ખીજડીયા ટેકરામાં અનેક બાળકોમાં વીંટીને દટાયેલું પડ્યું છે। એટલે તરત જ ભોજાના મનમાં ચમકારો થયો, જેવા પેલા પોસ્ટમાસ્ટર તો પૂરી શ્રદ્ધાથી ખાડો કરી એમના મૃત બાળકને અંદર દાટી અને જમીન બહુ પોચી હતી એટલે સરળતાથી ખોદી મૂકી
એમાં મીઠું ભભરાવી અને ફરી પાછું એ ખાડો અતો એમના એમ કરી અને સૌ પોતપોતાને ગામ પોતપોતાને ઘેર એ પહોંચી ગયા. અને અહીં હવે ભોજાએ પળનો પણ વિલંબ કર્યા વિના આ તક ઝડપી લેવાનો નિર્ણય કર્યો. એટલે ફટાફટ દોડમદોડ એ તરત જ પોતાના કુબામાંથી કોસ લઈ ટેકરા પર ચડી અને ખોદકામ કરવાના વિચાર સાથે ઉપડ્યો. કારણ કે હવે તો ભોજાને ખાલી હાથ અજમાવવાની જ વાર હતી. કારણ કે આ તો એના માટે બહુ સરળ વાત હતી, હાથ અજમાવવો. એટલે પણ અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, ચોરી કરવી અને હાથ ફેરો કરવો, એટલે ચોરી કરી બધી વસ્તુઓ લઈ જવી. હવે બસ હાથ ફેરો કરવાની જ વાર હતી. અને ભોજો પાછો સ્વભાવનો જ્યારે મનમાં સ્વભાવનો એવો હતો કે મનમાં કોઈ વિચાર આવે એટલે એ વખતે અહીં લેખકે સરસ વાક્ય લખ્યું છે કે ભોજાને સરવાળા બાદબાકી કરવાની કોઈ ચિંતા જ નહોતી. અહીં સરવાળા બાદબાકી ન કરવી એટલે કોઈ પણ કામ કરવું કે ન કરવું એની બહુ મથામણ નહીં કરવી. મનમાં વિચાર આવ્યો એટલે તરત એને અમલમાં મૂકી દેવાનો. અને ભોજાનો જીવન મંત્ર હતો એક ઘા અને બે કટકા. પરીક્ષામાં કદાચ પ્રશ્ન સ્વરૂપે પૂછાય વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખજો ભોજાનો જીવન મંત્ર એક ઘા અને બે કટકા, એટલે તળ ને ફળ જવાબ અને તરત નિકાલ. એટલે ભોજાને તો આ તક મળેલી, આમાં કોઈ જોખમ નહોતું, બાળક મરેલું હતું, એને માત્ર જરૂર હતી કપડાની. કારણ કે એ કાપડ એટલીસ્ટ કશું નહીં તો પોતાના બાળકોના માટે, પોતાની પત્ની માટે એ ઉપયોગ કરી શકે અને આવી કડકડતી ઠંડીમાં પોતાના બાળકોને રાહત મળી શકે એવા આશયથી જેવો મનમાં ભોજાને વિચાર આવ્યો એટલે સરવાળા બાદબાકીની ચિંતા કર્યા સિવાય પોતાના જીવન મંત્ર પ્રમાણે એક ઘા અને બે કટકા સીધો પોતાના કુબામાંથી એક કોસ લઈ આવ્યો. કોસ એટલે જમીન ખોદવાનું લોખંડનું એક ઓજાર, લાંબુ આવે એનાથી જમીનને સરળતાથી ખોદી શકાય. અને પોતાના કુબામાં આવા કોસ જેવા ઓજાર હશે. અને આ જે નાના બાળકની કબર બનાવેલી અને ખોદતા વાર કેટલી, અહીં કબર એવો શબ્દ છે, જમીનમાં ખાડો ખોદી મૃતદેહને દાટી તેના પર કરેલું ચણતર એટલે કબર. શબ્દ સમૂહમાં પૂછાય તો આ યાદ રાખજો, કબર ખોદવી એમાં વાર કેટલી. અને એ તો કોસ લઈ ઉપડી ગયો, પણ અહીં ખાપણ લેવાની અસમંજસ, ધીરજ, ગભરાટ, ઉતાવળ, કાળજી, આ શબ્દો એટલે લખ્યા છે કે આ સમય ભોજા માટે એવો સમય હતો કે શું કરવું ને કેવી રીતે કરવું. ભોજો સરસડાટ ચડી તો ગયો, પેલા બાળકને જ્યાં દાટ્યું હતું ત્યાં કોસ લઈ અને ખોદવું હતું, પણ અસમંજસ હતી કે સાલું કેવી રીતે ખોદવું. ધીરજ રાખવી પડે એવી હતી, કારણ કે ગાઢ રાત્રિ હતી અને રાત્રિમાં તો એક સામાન્ય સરખો રણકાર પણ ગામમાં દૂર સુધી જઈ શકે એમ હતું. અને જો એ અવાજ ગામમાં દૂર સુધી જાય, રખેને કોક સાંભળી જાય, તો પાછો ભોજો ટેકરા ઉપર હતો અને દૂરથી પણ ટેકરા ઉપર ઉભેલો વ્યક્તિ એ સ્પષ્ટ દેખાઈ જાય. ગભરાટ હતો, ડર હતો, કોઈનો જોઈ જવાનો, કોઈ જાણી જવાનો, કારણ કે કોસ હતી. કદાચ એ જમીન ખોદવા માટે કોસ મારે અને અંદર નાના મોટા પથરા પણ હોય અને એ પથ્થર સાથે કોસ અફડાય, ટકરાય, તો એનો રણકાર છેક સુધી જાય. જાય રખેને કોક જોઈ જાય, તો ટેકરા ઉપર કોણ શું કરે છે જોવા, જો કદાચ માણસ આવે તો પોતે શું કરે, ક્યાં જાય, ક્યાં સંતાય, ક્યાં દોડા દોડી કરે. એટલે આવી અસમંજસ, આવો ગભરાટ, આવી ધીરજ, અને છતાંય ઉતાવળ પણ કરવી પડે એવી હતી. જો લાંબો સમય ટેકરા ઉપર ઉભો રહે તો ગામમાં દૂરથી પણ જોઈ શકાય એમ હતું, એટલે લાંબો સમય ઉભું રહેવું પણ જોખમ હતું, એટલે ઉતાવળ પણ કરવી પડે એવી હતી. એટલે એ ભોજાએ કાળજીપૂર્વક, ખાસ કરી ધીરે ધીરે એ મૃત બાળકને જ્યાં દાટેલો એના ઉપરની માટી એ હટાવતો રહ્યો. કારણ બાળકને તો મૃત જ હતો, કંઈ થવાનું નહોતું. બીજું એક કારણ કાળજી રાખવાનું એ હતું કે જે વસ્ત્ર પેલા બાળકના શરીરે વીંટાળેલું એ વસ્ત્ર ફાટી ના જાય. કારણ કે માંડ માંડ આવેલી તક, જો વસ્ત્ર ફાટી જાય તો પોતાના હાથમાંથી આ તક પણ જતી રહે. એટલે એ રીતે પ્રયત્ન કરી અને એણે એ કાઢવાનો પ્રયત્ન કર્યો. એટલે
ખાપણ લેવાની અસમંજસ જે હતી, અહીં ખાપણ શબ્દ મૃતદેહ પર વીંટાળવામાં આવતું વસ્ત્ર જેને ખાપણ કહેવાય, આ શબ્દ સમૂહમાં પૂછાય તો યાદ રાખજો. ભુજાને હવે આ ચિંતા હતી કે એ જે ખાપણ લેવા આવેલો એ હેમ ખેમ એમના એમ લઈ લે અને પછી એ જો પોતાના કુબામાં જતો રહે તો કોઈ ચિંતા નહોતી. પણ એટલો જે સમય હતો ટેકરા ઉપર ઉભા રહી ખોદકામ કરી સાવચેતી પૂર્વક પેલા મૃત બાળકના શરીરે વીંટાળેલું એ કપડું લેવાની જે મથામણ હતી એ અત્યારે ભોજો કરી રહ્યો હતો. અને ધીરે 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 ભોજાએ કબર ખોદી કાઢી પેલા મૃત બાળકને કપડા સમેત એમના એમ એને ઉચકી લીધો, કારણ કે કપડું એના શરીર ઉપર વીંટાળેલું હતું એટલે કાઢવા માટે એ બાળકને પણ બહાર કાઢવું જ પડે. અને જેવું એને બાળકને પોતાના હાથમાં લીધું એટલે મૃત બાળકમાં એણે થોડો સડવળાટ અનુભવ્યો. એ તો એકદમ ચમક્યો, કારણ કે એક તો એકદમ નાનું બાળક, હજુ ખબર છે કે હાલ જ પેલા લોકો અહીંયા આવી અને દાટીને ગયા છે, અને આ બાળકમાં જે સડવળાટ ભોજાએ અનુભવ્યો એકદમ ગભરાઈ ગયો. શું કરવું? એટલે બીજું કશું સૂજ્યું નહીં, કારણ જો લાંબો સમય ઉભો રહે અને નથી ને કદાચ આ બાળક મરેલું બાળક જીવતું હોય અને એ જીવતું બાળક નહીં રડે તો એનો અવાજ તો ગામમાં ક્યાંય સુધી પહોંચે, હો હા મચી જાય અને ભોજાનું તો આવી જ બને. એટલે પળનો પણ વિલંબ કર્યા સિવાય બીજું કશું ન સૂચતા એ સીધો બાળકને લઈ સડસડાટ પોતાના કુબામાં પહોંચી ગયો. કુબામાં પેલી જીવી એની પત્ની રાહ જોઈને બેઠેલી, ખાંપણિયાની રાહ જોઈ, કપડાની રાહ જોઈ કે ક્યારે ભોજો આવે અને કંઈક કપડું લઈને આવે એવી આશાએ એ એની રાહ જોતી બેઠેલી. અને ભોજો તો સડસડાટ પેલા બાળકને લઈને સીધો પોતાના કુબામાં ઘૂસી ગયો. જીવલી પણ આવું જોઈ અને એકદમ ડરી ગઈ, જાણે કોઈ આ ખવીસની રમત હોય એવું એને લાગ્યું. અહીં ભોજો જે ખોદકામ કરતો હતો એને ગોરખોદ પ્રવૃત્તિ કહેવાય. ગોરખોદ પ્રવૃત્તિ એટલે ગોર ખોદવાની જે પ્રવૃત્તિ છે, આ કબર ખોદવાની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ અહીં ભોજો કરી રહ્યો હતો. એટલે શબ દાટવા માટે જમીન ખોદવાનું જે કામ હતું એ ભોજો કરી રહ્યો હતો. અને એ જમીન ખોદવાના કામમાં લાગેલો આ ભોજો જીવલી પાસે આ બાળકને લઈને ગયો. એટલે જીવલીને એમ થયું કે જાણે આ કોઈ ખવીસની રમત, અહીં ખવીસ એટલે ભૂત પ્રેત, એમ કે આ કોઈ ભૂત કે પ્રેતની રમત તો નહીં હોય, કારણ કે ઘણીવાર આવા પ્રકારની ભૂમિમાં કંઈક આવી ઘટનાઓ બનતી હોય છે અને કદાચ જીવલીએ ભૂતકાળમાં એવી કોઈ ઘટના અનુભવી હોય એટલે એ પણ ગભરાઈ ગઈ. શું કરવું? અહીં પોતાના કુબામાં પણ બાળકમાં સળવળાટ હતો, એનામાં ચેતના હતી, એ થોડું જાગૃત અવસ્થામાં થયો. જો વધુ સમય રાહ જોવા જાય અને બાળક રડે તો કાપડ ચોરવાની વસ્તુ તો બાજુ ઉપર રહે, પણ મૃત બાળકને જમીનમાંથી ખોદીને કાઢવાનો જે આરોપ હતો એ ભોજા માટે મહા મુશ્કેલી ઊભી કરનારો હતો. એટલે બંને પતિ પત્નીએ થોડા પણ પળનો વિલંબ કર્યા સિવાય મનોમન એકબીજા સાથે ચર્ચા કરી નક્કી કરી લીધું કે આપણે આ બાળક એ પોસ્ટ માસ્ટરને પાછું સોંપી દઈએ. એમાં પ્રશ્નો તો હતા કે ભાઈ આ બાળક ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, તારે શું કરવા જવું પડે, ઘણી બધી બાબતો આની સાથે સંકળાયેલી હતી. પણ તમે જુઓ કે આ ભોજો ભલે પેલા ચોરીના રવાડે ચડેલો, ભલે પોતાના જ ઠંડીથી તળવડતા આ બાળકો માટે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા પ્રેરાયો, પણ એ પરિસ્થિતિના કારણે. ભોજો ભલે ભૂતકાળમાં ચોર હતો પણ અત્યારે એનામાં ઈમાનદારી, એનામાં માનવતા હતી, અને માનવતા હતી એટલે પેલા મૃત બાળકને જો કદાચ ભલે સળવળ્યો પણ જો એને માત્ર કપડાની જ લાલચ હોત તો એમના એમ કપડું એના શરીર ઉપરથી કાઢી ખાડામાં ફરી દાટીને આવતો રહ્યો હોત તો કોઈને ખબર પડવાની નહોતી. પણ ભોજો આવી બાળ હત્યાનું પાપ પોતાના માથે લે એ માનો નહોતો. એટલે એટલી માનવતા તો ભલે ગરીબ હતો, ભલે લાચાર હતો, ભલે અંગે ઢાંકવા પૂરતા કપડાં નહોતા,
પણ એટલી માનવતા તો આ ભુજામાં હતી અને એ માનવતાને પરિણામે એને એમ થયું કે ના ના આ બાળકને એમના એમ દાટી તો ન જ દેવાય એટલે જીવલી પાસે લઈને આવ્યો અને બંને જણે એ બાળક આ પોસ્ટમાસ્ટર દંપતીને પરત કરવાનો નિર્ણય કર્યો. એટલે ભોજાની આ બહુ મોટી માનવતા, ગરીબ હોવા છતાંય, લાચાર હોવા છતાંય, જરૂરિયાત વાળો હોવા છતાંય સાહેબ એને માનવતા એ ચૂક્યો નહોતો. બંને પતિ પત્ની આ બાળકને લઈ અને પોસ્ટમાસ્ટરના ઘરની સાંકળ એમણે ખખડાવી અને દરવાજો ખોલ્યો તો ભોજો અને એની પત્ની પેલા બાળકને લઈ, આમ કેવું બિલકુલ ગુનેગાર હોય, પોતે બહુ મોટો ગુનો કર્યો હોય અને કદાચ ગુનાની સજા જ હવે એને મળવાની છે એમ માની અને લાચાર બની એમની સામે ઉભેલો, હાથ જોડી એણે કરેલા ગુનાની એણે કબૂલાત કરી, કહ્યું કેમ કરવું પડ્યું, કેવી રીતે, કેવા સંજોગોમાં એને આ કપડાની લાલચે આ બાળકને પેલી કબરમાંથી ખોદી કાઢવો પડ્યો અને એ કબરમાંથી ખોદી કાઢેલું બાળક જીવિત નીકળ્યું એટલે પોસ્ટમાસ્ટર અને એના પત્નીની તો આનંદની કોઈ સીમા નહોતી. એમણે બાળકને પોસ્ટમાસ્ટરના હવાલે કરી દીધું, હવાલે કરી દેવું, સોંપી દેવું. પોસ્ટમાસ્ટર અને એના પત્ની એટલા ખુશ ખુશ થઈ ગયા, કારણ ઘણી દીકરીઓ ઉપરાંત આ એકનો એક એ પોતાનો દીકરો હતો અને આ દીકરો જેને મૃત માની અને દાટી આવેલા એ જીવતો જીવ થોડી જ થોડા જ સમયમાં પોતાની નજર સામે આવે ત્યારે તમે વિચાર કરો કે એ મા બાપની ખુશીનો કેટલો પાર ના હોય. પોસ્ટમાસ્ટરના પત્ની તો કે તારો જેટલો ઉપકાર માનું એટલો ઓછો, અમારી ચામડીના પગરખા તને પહેરાવીએ તો પણ તારા ઉપકારનો ગણ ભૂલાય એમ નથી, એવું પોસ્ટમાસ્ટરના પત્ની તો ગળગળા સાથે પોસ્ટમાસ્ટરને પણ કહેવા માંડ્યા કે હું તો તમને પહેલા કહેતી હતી કે દવાખાને લઈ જાઓ, ડાક્ટરને બોલાવો, કંઈક કરો, દાંતવા જવાની ઉતાવળ કરશો નહીં, પણ તમે માન્યા નહીં અને છેવટે એને કહ્યું કે તે મારું વાંજિયા મેણું ભાંગ્યું. અહીં વાંજિયા એટલે જેને સંતાન ન હોય એવા, આપણે એવું માનીએ છીએ કે જેને સંતાનમાં પુત્ર ના હોય એને દીકરીઓ તો હતી જ પણ પુત્ર નહોતો, પણ એમ કહે છે તે મારું વાંજિયા મેણું ભાંગ્યું એટલે તારો તો જેટલો ઉપકાર માનીએ એટલો ઓછો. અને અહીં ભોજો અને એની પત્ની બિચારા હાથ જોડી ગરગરતા હોય એમ પોતાની પરિસ્થિતિનું પણ એને બયાન કર્યું કે ભાઈ કેવા સંજોગોમાં એ જીવી રહ્યા હતા અને આટલી કડકડતી ઠંડીથી બચવા માત્ર કપડાની લાલચે એણે આ કામ કર્યું, પણ કુદરતને કરવું કે એણે કરેલું આ કાર્ય એ પોસ્ટમાસ્ટર માટે કેટલું બધું ઉપકારી બન્યું. ભોજાએ પોતાની આપવીતી બધી જણાવી કે પોતાની કેવી સ્થિતિ હતી. પોસ્ટમાસ્ટરે પણ હવે ભોજાની આમ તો બહુ મોટી ભૂલ કહેવાય પણ આ ભૂલ પોસ્ટમાસ્ટર અને એના પત્ની માટે તો સૌથી મોટામાં મોટા આશીર્વાદ સમી હતી એટલે ભોજાની તમામ ભૂલો એમણે માફ કરી અને ઉપરથી કહ્યું કે તારે આના બદલામાં જે જોઈએ એ તું માંગી લે. આ પોસ્ટમાસ્ટરની ઉદારતા હતી. જો કદાચ એમણે ધાર્યું હોત તો આવું કેમ કર્યું એ પ્રશ્ન સાથે ભોજાને અટકમાં લેવાનો પ્રયત્ન કરત, પણ એવું કરવાના બદલે ભલે એમ કરતાય ભોજાના હાથે એક સારું કામ થયું, મૃત એવો પોતાનો પુત્ર ફરી જીવતો પોતાની નજર સામે આવ્યો એનો આનંદ પોસ્ટમાસ્ટરને બહુ જ હતો અને એટલે એમણે ભોજાને કહ્યું કે તારે જે જોઈએ એ માગી લે. ભોજો બે હાથ જોડીને કે માગું તમારો ઉપકાર, પણ હું શું માગું, અમારા જેવા ગરીબ માસે કપડાની આશાએ મેં આ કરેલું, પહેરવા સહેજે કપડું નથી, એટલે જો તમે મને કપડાં અપાવી દો તો બહુ સારું, એક એક જોડ લુગડા કરાવી દો તો બહુ સારું, કારણ કે આ બાયડી એ લુગડા વગરની એને ઘેર પોતાના પુત્રોએ એ લુગડા વગરના. અહીં બાયડી એ તળપદો શબ્દ છે, બાયડી એટલે સ્ત્રી, અને કહે છે કે ઘેર બાળકો માટે, પોતાના માટે કે પત્ની માટે લુગડાનો એક લીરો એ મળતો નથી અને એક કપડાં હાટું એણે આ કામ કરેલું એવો કરગરી પડ્યો, એટલે કે જો બની શકે અને તમે મારો જો ઉપકાર માનતા હોય તો મને એક એક જોડ લુગડા અપાવી દો તો તમારા મોટા માણસની હું મહેરબાની ગણું.
પોસ્ટ માસ્ટર કે માગી માગીને લુગડામાં શું માગ્યું તું બીજું કંઈક માગી લે. પોસ્ટ માસ્ટરે વધુ ઉદારતા બતાવી કે ભાઈ તારે તું જે જોઈએ એ માગી લે, કારણ કે તે મારા ઉપર બહુ મોટો ગણ ઉપકાર કર્યો છે અને આ ઉપકારનો બદલો હું કેમે કરીને વાળી શકું એમ નથી, એટલે તારે જે માગવું હોય માગી લે. એટલે કે મારે બીજું કશું નહીં જોવું, તું જો તમે આપવા જ ઈચ્છતા હોય તો એક એક જો લુગડા કરાવી આપો તો તમારા મોટા માણસની હું મહેરબાની ગણું. અને પોસ્ટ માસ્તર એટલા બધા ખુશ થઈ ગયા કે એમણે કહ્યું કે જા માધવજી કાપડિયાની દુકાને એક એક નહીં બબ્બે જોડ લુગડા વેતરાવી લે. અને આમ નવલકથાનું નવલિકાનું એક સુખદ અંત અહીં લેખક ચુનીલાલ મડિયાએ આણ્યો છે. તમે જુઓ કે કેવા પ્રકારની પરિસ્થિતિમાંથી ભોજીઓ પસાર થયો, એ ધાડપાડું ચોર હોવા છતાંય કેવી માનવતા એનામાં ભરેલી હતી કે એ નાના બાળકને સજીવન જાણી અને પોતાના યોગ્ય એના માતા પિતા સુધી પહોંચાડવા જેટલી ઉદારતા જેટલી માનવતા એને રાખી. તો સામે પક્ષે પોસ્ટ માસ્તર અને એમના પત્નીએ પણ ખોટા આળ કે એના ઉપર ડામ દેવાને બદલે એમણે એણે કરેલા આ ઉપકારના બદલામાં એને ઇનામ પણ આપી અને નવલિકાનું સુખદ અંત અહીં આણ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ નવલિકામાં સમયાંતરે મેં જે જે પ્રશ્નો તમને ધ્યાન દોર્યું છે એ યાદ રાખશો. એ સિવાય પણ બબે ત્રણ ત્રણ વાક્યમાં રાત્રિએ ભોજાનું મનોમંથન કેવું હતું એનું વર્ણન, નવલિકાના અંતનું વર્ણન પૂછાય, ખીજડીએ ટેકરે શીર્ષક પૂછાય, પોતાના બાળકોની ભોજો કેવી ચિંતા કરતો હતો એ પૂછાય. એટલે પ્રશ્નો ચોપડીમાં સ્વાધ્યાયમાં જે છે એ પણ તમે જોઈ લેશો અને એ પૂરો કરશો તો આ નવલિકા તમે સારી રીતે સમજી શકશો. અસ્તુ.